In last lecture we have discussed the definition of subspace of vector space and we have seen some basic important theorem of subspace. એટલે કે આપણે છેલ્લા લેક્ચરમાં જોયું આપણે સબસ્પેસની ડેફિનેશન જોઈ એની સાથે સાથે એક આઈએમપી થિયરમ કે જે નેસેસરી અને સફિશિયન્ટ કન્ડિશન બતાડતી હતી કે વેક્ટર સ્પેસ થવા માટે. ઓકે, now in this lecture we have discussed some important result of the subspaces, or we can say some important theorem of subspaces. So first of all, this theorem, we use this theorem in to prove example, okay, to solve example. So what the say આ થિયરમનો આપણે યુઝ આપણે એક્ઝામ્પલ સોલ્વ કરવામાં કરશું. લગભગ દરેક પ્રકારના સબસ્પેસના એક્ઝામ્પલ આ થિયરમથી આપણે સોલ્વ કરી શકીએ. એટલે કે કોઈ આપણને એક્ઝામ્પલ આપેલું હોય, આપણે પ્રૂવ કરવું હોય કે તે સબસ્પેસ થશે કે નહીં, તો તેના માટે આપણે આ થિયરમનો યુઝ કરશું. તો વોટ થિયરમ સેઝ non-empty subset W of vector space V to be a subspace of V if and only if for all scalar alpha beta belongs to R and vectors W1 W2 belongs to W, alpha W1 plus beta W2 belongs to W. શું કહેવા માગે છે? Here it is if and only if. ઓકે, તો બંને બાજુથી આપણે થિયરમ પ્રૂવ કરવો પડશે. એનો મિનિંગ શું? હવે ઇફ એન્ડ ઓનલી ઇફ વાળા સ્ટેટમેન્ટમાં આપણે કઈ રીતે આગળ વધશું? તો કે ઇફ પહેલાંનું સ્ટેટમેન્ટ અને ઇફ પછીનું સ્ટેટમેન્ટ. અહીંયા શું છે કે ઇફ પહેલાંનું સ્ટેટમેન્ટ શું છે? તો કે નોન એમ્પ્ટી સબસેટ W ઓફ વેક્ટર સ્પેસ V ટુ બી અ સબસ્પેસ. એટલે કે ધારો કે W છે એ વેક્ટર સ્પેસ V નો સબસ્પેસ થશે, તો શું થશે? તો કોઈ પણ આલ્ફા બીટા બિલોંગ્સ ટુ R અને વેક્ટર W1 W2 બિલોંગ્સ ટુ W માટે એનું સ્કેલર મલ્ટિપ્લિકેશન વિથ W1 અને વેક્ટર એડિશન વિથ બીટા W2 પાછું કેમાં આવશે? W માં. એટલે કે જો સબસ્પેસ હશે તો બીજો આ વસ્તુ સેટિસ્ફાય થશે. હવે આ થયો ઇફ પાર્ટ. હવે બીજો પાર્ટ હોય એને આપણે શું નામ આપીશું? કન્વર્સ પાર્ટ. ઓકે, કન્વર્સ પાર્ટ શું કહેશે? જો આ વસ્તુ સેટિસ્ફાય થાય W નોન એમ્પ્ટી સબસેટ માટે, તો W શું થશે? સબસ્પેસ થશે. તો આ શું થયું આપણું? ઇફ એન્ડ ઓનલી ઇફ વાળા સ્ટેટમેન્ટને પ્રૂવ કરવા માટેની મેથડ. પહેલાં તમે W ને સબસ્પેસ ધારશો, પછી આ સ્ટેટમેન્ટ પ્રૂવ કરશો, પછી આ સ્ટેટમેન્ટ કન્વર્સ પાર્ટમાં આ સ્ટેટમેન્ટ ધારી અને W ને સબસ્પેસ પ્રૂવ કરશો. તો હવે આપણે ઇફ સ્ટેટમેન્ટ એટલે કે ઇમ્પ્લાઇઝ પાર્ટ આપણે કરીએ છીએ. તો પહેલાં આપણે શું ધાર્યું? લેટ W બી અ સબસ્પેસ ઓફ V. W ઇઝ અ સબસ્પેસ. Now our aim is to prove this statement. Okay, for all alpha beta belongs to R and two vector W1 W2 belongs to W, we want to prove that alpha W1 plus beta W2 also belongs to W. તો અહીંયા આપણે W ને સબસ્પેસ ધારી લીધો છે. Now our aim is to prove this statement. બરાબર? તો એના માટે આપણે લેટ કન્સિડર આલ્ફા બિલોંગ્સ ટુ R and W1 belongs to W. હવે W છે શું છે? સબસ્પેસ છે. W સબસ્પેસ હોય તો એ વેક્ટર સ્પેસ પણ હોય. બરાબર? વેક્ટર સ્પેસ હોય તો શું થાય? ક્લોઝર પ્રોપર્ટી ફોર ધ સ્કેલર મલ્ટિપ્લિકેશન. અહીંયા W સબસ્પેસ છે એટલે વેક્ટર સ્પેસ થાય, એટલે ક્લોઝર પ્રોપર્ટી ફોર ધ સ્કેલર મલ્ટિપ્લિકેશન. સો આલ્ફા બિલોંગ્સ ટુ R એન્ડ W1 બિલોંગ્સ ટુ W માટે આલ્ફા W1 બિલોંગ્સ ટુ W થશે. નાવ સિમિલરલી બીટા બિલોંગ્સ ટુ R એન્ડ W2 બિલોંગ્સ ટુ W માટે બીટા W2 પણ કેમાં જશે? W માં. આ શું થાય? W નું સબસ્પેસ છે એટલે વેક્ટર સ્પેસ થાય, અને એના માટે આપણે ક્લોઝર પ્રોપર્ટી ફોર ધ સ્કેલર મલ્ટિપ્લિકેશનનો યુઝ કર્યો. હવે W પાછો આ બે વેક્ટર કેમાં છે? આલ્ફા W1 અને બીટા W2. આ બીજા પાછા વેક્ટર મળ્યા આપણને, એ બંને કેમાં છે? W માં. W શું છે? સબસ્પેસ છે. બરાબર? હવે W સબસ્પેસ હોય તો અગેન શું? અગેન ફ્રોમ ધ ડેફિનેશન ઓફ વેક્ટર એડિશન. સો W ઇઝ ક્લોઝડ અંડર સ્કેલર મલ્ટિપ્લિકેશન, એનો યુઝ આપણે અહીંયા કર્યો. હવે આપણે શું યુઝ કરશું? W ઇઝ ક્લોઝડ અંડર વેક્ટર એડિશન. આપણે જે લાસ્ટ થિયરમ પ્રૂવ કર્યો એમાં એવું જ બતાડેલું કે ઇફ W ઇઝ અ સબસ્પેસ ઓફ વેક્ટર સ્પેસ V,
then W is closed under vector addition and W is closed under scalar multiplication. ઓકે, તો પહેલાં અહીંયા શું યુઝ કરેલું કે W છે એ ક્લોઝડ અંડર સ્કેલર મલ્ટિપ્લિકેશન, એનો યુઝ કરીને આપણે આ બે વેક્ટર Wમાં મળ્યા. હવે આ બે વેક્ટરનું વેક્ટર એડિશન કરીએ તો એ પણ પાછું કેમાં મળે? Wમાં. કઈ રીતે? તો કે W ઇઝ ક્લોઝડ અંડર વેક્ટર એડિશન. ઓકે, તો આ બે રિઝલ્ટ યુઝ કરી અને આપણને આ વસ્તુ આપણને મળી ગઈ. ઓકે, તો આપણે સૌપ્રથમ શું કર્યું? Wને સબસ્પેસ ધાર્યો અને આ રિઝલ્ટ આપણે પ્રૂવ કર્યું કે આ સ્કેલર મલ્ટિપ્લિકેશનવાળા વેક્ટર છે એ પાછા કેમાં? Wમાં જશે. હવે આ આપણો ઇફ પાર્ટ કમ્પ્લીટ થઈ ગયો. ઓકે, હવે શું કરશું આપણે નેક્સ્ટ પાર્ટમાં? કન્વર્સ પાર્ટ. તો કન્વર્સલી શું આપણે એઝ્યુમ કરીશું? તો કે આ સ્ટેટમેન્ટ કે ફોર ઓલ આલ્ફા બીટા બિલોંગ્સ ટુ આર એન્ડ W1 W2 બિલોંગ્સ ટુ W માટે આલ્ફા W1 પ્લસ બીટા W2 બિલોંગ્સ ટુ W. ના, કન્વર્સ પાર્ટમાં આપણે આ એઝ્યુમ કરીશું અને આપણો એમ શું હશે કે આપણે પ્રૂવ શું કરવાનું હશે? તો કે W ઇઝ અ સબસ્પેસ ઓફ વેક્ટર સ્પેસ V. હવે આપણે W ને વેક્ટર સ્પેસ V નો સબસ્પેસ બતાડો. તો આપણે છેલ્લો થિયરમ જે આપણે પ્રૂવ કરેલો છે એમાં આપણે શું કહેલું કે ઇફ W ઇઝ સબસ્પેસ ઓફ વેક્ટર સ્પેસ V then it is closed under vector addition and it is closed under scalar multiplication. હવે આ બે વસ્તુ આપણે બતાડી દઈએ તો W વેક્ટર સ્પેસ V નો સબસ્પેસ થઈ જશે. તો કન્વર્સ પાર્ટમાં એઝ્યુમ ધેટ ફોર ઓલ આલ્ફા બીટા બિલોંગ્સ ટુ R and W1 W2 belongs to W માટે આલ્ફા W1 પ્લસ બીટા W2 belongs to W. આ આપણને આપેલું છે. હવે આપણે શું પ્રૂવ કરશું? નાવ વી વોન્ટ ટુ પ્રૂવ ધેટ W ઇઝ સબસ્પેસ ઓફ V. હવે W ને આપણે વેક્ટર સ્પેસ V નો સબસ્પેસ બતાડવો તો તેના માટે આપણે બતાડશું કે W ઇઝ ક્લોઝડ અંડર વેક્ટર એડિશન એન્ડ W ઇઝ ક્લોઝડ અંડર સ્કેલર મલ્ટિપ્લિકેશન. So for vector addition consider alpha beta is equal to 1. Alpha is equal to 1, beta is equal to 1. Now this alpha beta is from the real number R. Now when we put alpha beta is equal to 1 in our statement, so we get alpha W1 plus beta W2 belongs to W. Now alpha value of alpha and beta is equal to 1. So 1 dot W1 plus 1 dot W2 belongs to W. So this is unit vector. So W1 plus W2 belongs to W for all W1 W2 belongs to W. એટલે કે કોઈ પણ બે વેક્ટર આપણે W માંથી લેશું તો તેનું વેક્ટર એડિશન કેમાં થશે? પાછું W1 માં જ જશે. તો આ શું થયું કે W ઇઝ ક્લોઝડ અંડર વેક્ટર એડિશન. તો આપણું એક રિઝલ્ટ પ્રૂવ થઈ ગયું કે W ને સબસ્પેસ બતાડવા માટે આપણે શું બતાડ્યું કે W ઇઝ ક્લોઝડ અંડર વેક્ટર એડિશન. હવે બીજું રિઝલ્ટ શું છે? આપણે બતાડવાનું છે કે W ઇઝ ક્લોઝડ અંડર સ્કેલર મલ્ટિપ્લિકેશન. તો એના માટે શું કર્યું? બીટાની વેલ્યુ શું આપણે લઈ લીધી? 0. આલ્ફાની વેલ્યુ આલ્ફા બિલોંગ્સ ટુ R અને બીટાની વેલ્યુ 0 લઈ લીધી. બરાબર. તો આપણને જે આપણું સ્ટેટમેન્ટ છે, આપણું આ સ્ટેટમેન્ટ છે કે આલ્ફા W1 પ્લસ બીટા W2 બિલોંગ્સ ટુ W, એમાં આપણે શું આલ્ફા એઝ ઇટ ઇઝ રાખશું, બીટાની વેલ્યુ 0. વેક્ટર એડિશન માટે શું કર્યું હતું? આલ્ફા અને બીટા બંનેની વેલ્યુ શું મૂકી હતી? 1. હવે આ પાર્ટમાં શું કરશું? સ્કેલર મલ્ટિપ્લિકેશન માટે આલ્ફા એઝ ઇટ ઇઝ આલ્ફા બિલોંગ્સ ટુ R અને બીટાની વેલ્યુ આપણે શું મૂકી દેશું? 0. ઓકે, તો આપણે કઈ રીતે આગળ વધશું? તો હવે બીટાની વેલ્યુ 0 મૂકશું અને આલ્ફા એઝ ઇટ ઇઝ. તો આપણને શું મળશે? આલ્ફા scalar multiplied with vector W1 plus 0 multiplied with vector W2. So we get is equal to alpha W1 plus, now 0 multiplied with any vector we get the 0 vector. So alpha W1 plus theta, theta is a 0 vector. Now when we add 0 vector in any vector we get the same vector. So alpha W1. Now statement પ્રમાણે alpha W1 કેમાં જશે? W માં. તો આના ઉપરથી આપણને શું મળ્યું કે આલ્ફા W belongs to W for all alpha belongs to R and for all vector W bar belongs to W. ઓકે, એટલે કોઈ પણ વેક્ટર માટે અને કોઈ પણ સ્કેલર માટે સ્કેલર મલ્ટિપ્લિકેશન પાછું કેમાં જશે? W માં. તો આ આપણે શું પ્રૂવ કર્યું કે W ઇઝ
closed under scalar multiplication. So by the last theorem, these are the necessary condition 1 and condition 2. W is closed under vector addition and W is closed under scalar multiplication. These are the necessary and sufficient condition to be a subspace. કે W છે એ આ બે કન્ડિશનને સેટિસ્ફાય કરે છે કે જે નેસેસરી એન્ડ સફિશિયન્ટ છે ટુ બી અ સબસ્પેસ. સબસ્પેસ થવા માટે એ પૂરતું છે. સો W ઇઝ અ સબસ્પેસ ઓફ V. ધીસ પ્રૂવ્સ અવર થિયરમ. તો આ રીતે આપણે ઇફ એન્ડ ઓનલી ઇફ વાળા સ્ટેટમેન્ટને હેન્ડલ કરીશું. પહેલાં ઇફ પાર્ટ કન્સિડર કરવાનું, એટલે કે પહેલું સ્ટેટમેન્ટ લઈ બીજું સ્ટેટમેન્ટ પ્રૂવ કરવાનું, અને પછી કન્વર્સ પાર્ટ કન્સિડર કરવાનું, એટલે કે બીજું સ્ટેટમેન્ટ લઈ અને પ્રથમ સ્ટેટમેન્ટ પ્રૂવ કરવાનું. ઓકે. નાઉ અવર નેક્સ્ટ થિયરમ ઇઝ the intersection of any two subspace W1 and W2 of vector space V is also a subspace of V. એટલે કે કોઈ પણ બે સબસ્પેસ આપણે કન્સિડર કરી લઈએ તો તેનું ઇન્ટરસેક્શન શું થશે? પાછો અગેન ઇટ ઇઝ અ સબસ્પેસ. આપણે અહીંયા તો બે એક્ઝામ્પલ લીધા છે. આપણે આર્બિટરી કોઈ પણ નંબરના સબસ્પેસ આપણે કન્સિડર કરીએ વેક્ટર સ્પેસ વીના તો એ બધાનું ઇન્ટરસેક્શન પાછું શું થશે? સબસ્પેસ ઓફ વી. તો આ થિયરમને આપણે બીજી રીતે કઈ રીતે પૂછી શકીએ કે સો ધેટ ઇન્ટરસેક્શન ઓફ આર્બિટરી નંબર ઓફ વેક્ટર સ્પેસ સબસ્પેસ ઓફ વેક્ટર સ્પેસ વી ઇઝ ઓલ્સો અ સબસ્પેસ ઓફ વેક્ટર સ્પેસ વી. પણ અત્યારે આ બે સબસ્પેસ પૂરતું જરૂરી છે. તો હવે આપણે પ્રૂવ શું કરવાનું? પહેલાં તો આપણે સ્ટેટમેન્ટ આપેલું છે એમાંથી શું આપેલું છે અને શું પ્રૂવ કરવાનું એ ફાઇન્ડ કરવું બહુ અગત્યનું છે. તો અહીંયા આપણે શું કહેવામાં આવ્યું છે? ધ ઇન્ટરસેક્શન ઓફ એની ટુ સબસ્પેસીસ W1 એન્ડ W2 ઓફ વેક્ટર સ્પેસ V ઇઝ ઓલ્સો અ સબસ્પેસ ઓફ V. તો શું આપ્યું? તો કે બે વેક્ટર આપ્યા, બે સબસ્પેસ આપ્યા W1 એન્ડ W2. એક શું આપેલું છે? વેક્ટર સ્પેસ V આપેલો છે. નાવ અવર એમ ઇઝ ટુ પ્રૂવ ઇન્ટરસેક્શન ઓફ ધીસ ટુ સબસ્પેસ W1 ઇન્ટરસેક્શન W2 is also a subspace of V. બરાબર. હવે આપણે હમણાં છેલ્લો થિયરમ જોયો કે આલ્ફા W1 પ્લસ બીટા W2 બિલોંગ્સ ટુ W. આ રિઝલ્ટ આપણે પ્રૂવ કરી દઈએ તો આપણે કહી શકીએ કે આ બંનેનું ઇન્ટરસેક્શન શું થશે? સબસ્પેસ થશે. તો હવે જેટલા પણ એક્ઝામ્પલ આપણે કન્સિડર કરશું તેમાં જે આપણે લાસ્ટ થિયરમ હમણાં જોયો કે કોઈ પણ આલ્ફા બીટા બિલોંગ્સ ટુ R અને બે વેક્ટર W1 W2 બિલોંગ્સ ટુ W માટે આલ્ફા W1 પ્લસ બીટા W2 છે એ પાછો Wમાં આવી જાય તો Wને સબસ્પેસ કહેવાય. તો આ રિઝલ્ટનો યુઝ કરી આપણે આ થિયરમને પ્રૂફ આપીશું. ઓકે. સો ફર્સ્ટ ઓફ ઓલ વી હેવ ગિવન લેટ W1 એન્ડ W2 આર સબસ્પેસ ઓફ વેક્ટર સ્પેસ V. હવે આ શું છે? W1 અને W2 સબસ્પેસ છે. ઓકે. તો W1 is non-empty subset of V, W2 is also non-empty subset of V. Okay. બરાબર. So W1 intersection W2 is also non-empty or also a subspace of V. હવે આવું શું કામ કર્યું? તો કે આપણે સબસ્પેસની ડેફિનેશન શું કહે છે કે કોઈ પણ સેટ આપેલો હોય એ કેવો હોવો જોઈએ? નોન એમ્પ્ટી હોવો જોઈએ અને વેક્ટર સ્પેસ V નો સબસેટ હોવો જોઈએ. તો આ W1 પણ આ V નો સબસેટ છે, W2 પણ V નો સબસેટ છે. તો બંનેનું ઇન્ટરસેક્શન પણ કેનું? V નું સબસેટ થશે. હવે આપણે શું પ્રૂવ કરવાનું? તો કે આ ઇન્ટરસેક્શન કેવું હોવું જોઈએ? નોન એમ્પ્ટી હોવું જોઈએ. શું કામ? તો કે એવું ડેફિનેશનમાં કહેલું છે કે નોન એમ્પ્ટી સબસેટ ઓફ વેક્ટર સ્પેસ. તો આપણે W1 ઇન્ટરસેક્શન W2 ને શું કરશું? નોન એમ્પ્ટી બતાડશું. હવે કોઈ પણ વેક્ટર સ્પેસ હોય એમાં 0 વેક્ટર આવેલો હોય. ઓકે. તો 0 વેક્ટર થીટા બિલોંગ્સ ટુ W1 હશે. હવે W1 સબસ્પેસ છે એટલે વેક્ટર સ્પેસ તો થવાનો જ છે. ઓકે. સિમિલરલી 0 વેક્ટર થીટા બિલોંગ્સ ટુ W2. થીટા છે 0 વેક્ટર એ W1માં પણ છે અને W2માં પણ છે. તો થીટા છે 0 વેક્ટર એ W1 ઇન્ટરસેક્શન W2 બંનેમાં જશે. ઓકે. તો થીટા ઇઝ ધ એલિમેન્ટ વિચ ઇઝ ઇન W1 ઇન્ટરસેક્શન W2. તો આપણને એક એલિમેન્ટ થીટા મળી ગયો કે જે આ બંનેના ઇન્ટરસેક્શનમાં છે. એટલે કે W1 ઇન્ટરસેક્શન W2 એમ્પ્ટી સેટ નથી. હેન્સ W1 ઇન્ટરસેક્શન W2 ડઝ નોટ ઇક્વલ ટુ 5. ઓકે. એટલે કે એમ્પ્ટી સેટ નથી, નોન એમ્પ્ટી છે. અહીંયા શું પ્રૂવ કર્યું?
V નો સબસેટ છે અને અહીંયા શું પ્રૂવ કર્યું નોન એમ્પ્ટી છે. તો W1 ઇન્ટરસેક્શન W2 ઇઝ નોન એમ્પ્ટી સબસેટ ઓફ વેક્ટર સ્પેસ V. આ આપણું સ્ટાર્ટિંગ ડેફિનેશનનું જે સ્ટાર્ટિંગ પોઈન્ટ છે એ થઈ ગયું. હવે શું આપણે પ્રૂવ કરશું? હવે આપણે લાસ્ટ થિયરમ જે આપણે કર્યો એનો યુઝ કરી આપણે પ્રૂવ કરશું કે W1 ઇન્ટરસેક્શન W2 શું થશે? તો કે વેક્ટર સ્પેસ V નો સબસ્પેસ થશે. ઓકે, હવે લાસ્ટ થિયરમ શું કહે છે? કોઈ પણ બે સ્કેલર આલ્ફા બીટા બિલોંગ્સ ટુ R લેવાના. ઓકે, એન્ડ ટુ વેક્ટર W1 એન્ડ W2 બિલોંગ્સ ટુ W1 ઇન્ટરસેક્શન W2. અહીંયા આપણે ખાલી W1 અથવા W2 નથી લેવાનો. આપણે પ્રૂવ શું કરવા માગીએ છીએ? તો કે W1 ઇન્ટરસેક્શન W2 શું થવું જોઈએ? સબસ્પેસ થવું જોઈએ. ઓકે, તો આ બે વેક્ટર આપણે જે કન્સિડર કર્યા એ કેમાંથી કન્સિડર કરવાના? તો કે આ ઇન્ટરસેક્શનમાંથી. હવે આપણો એમ શું છે? તો કે આપણે પ્રૂવ કરવાનું છે કે આલ્ફા W1 પ્લસ બીટા W2 પાછું કેમાં જવું જોઈએ? W1 ઇન્ટરસેક્શન W2માં જવું જોઈએ. હવે W1 એન્ડ W2 કેમાં છે? W1 ઇન્ટરસેક્શન W2માં. હવે જ્યારે ઇન્ટરસેક્શન હોય ત્યારે જે આ બે એલિમેન્ટ મળશે એ W1માં પણ હશે અને W2માં પણ હશે. ઇન્ટરસેક્શન માટે બેયમાં હોવું જરૂરી છે. યુનિયન હશે ત્યારે એવું જરૂરી નથી. કોઈ પણ એકમાં હોય, W1માં પણ હોય અથવા W2માં પણ હોય અથવા બંનેમાં હોય. યુનિયનમાં ત્રણ પોસિબિલિટી કે આ બે વેક્ટર W1 છે એ W1માંથી હોય, W2 છે એ W2માંથી હોય, અથવા બંને વેક્ટર બંનેમાં હોય, અથવા આ બંને વેક્ટર કોઈ પણ એકમાં હોય. એમાં ઘણી બધી પોસિબિલિટી મળે છે. પરંતુ અહીંયા શું છે આપણી પાસે? W1 and W2, these two vectors are from W1 intersection W2. હવે ઇન્ટરસેક્શનમાં છે એટલે W1માં પણ હશે અને W2માં પણ હશે. ઓકે, તો these two vector W1 and W2 belongs to W1 and W1 and W2 belongs to W2. એટલે કે બંનેમાં મળી ગયા આપણને. Now W1 is a subspace of vector space V. ઓકે, W1 is subspace. હવે આપણે લાસ્ટ થિયરમ યુઝ કરીએ. લાસ્ટ થિયરમ શું કહે છે કે W1 છે એ સબસ્પેસ હોય તો કોઈ પણ બે આપણે સ્કેલર કન્સિડર કરશું રિયલ નંબર R માંથી. ધીઝ આર સ્કેલર ફ્રોમ રિયલ સેટ ઓફ ઓલ રિયલ નંબર. એન્ડ આપણે જે આ વેક્ટર મળેલા W1 અને W2 એ કેમાં છે? W1માં. હવે W1 છે એ સબસ્પેસ છે તો આપણે જે લાસ્ટ થિયરમ હમણાં પ્રૂવ કર્યો કે સ્કેલર મલ્ટિપ્લિકેશન આલ્ફા W1 વેક્ટર એડિશન વિથ બીટા W2 પાછું કેમાં જશે? W1માં જશે. શું કામ? તો કે W1 સબસ્પેસ છે, બરાબર. આ બે સ્કેલર લીધા, આ બે વેક્ટર લીધા. આ આખા સ્ટેટમેન્ટ ઉપર આપણે શું લાસ્ટ થિયરમ એપ્લાય કર્યો? એમાં ઇફ પાર્ટ હતો ને, જે કન્વર્સ પાર્ટ નહીં, ઇફ પાર્ટ આપણે એપ્લાય કર્યો. ઓકે, ઇફ પાર્ટ એપ્લાય કર્યો એટલે આપણને શું મળ્યું? આલ્ફા W1 પ્લસ બીટા W2 બિલોંગ્સ ટુ W1. હવે સિમિલરલી W2 is also subspace of vector space V. For that, consider two scalar alpha beta from the real number. Okay, two vector. Here we have considered two vector W1 and W2 belongs to subspace W2. Okay, hence by the last theorem we get alpha W1 plus beta W2 belongs to W2. Now this is the statement 1, this is the statement 2. Here alpha W1 plus beta W2 belongs to W1. Here it is alpha W1 plus beta W2 belongs to W2. એટલે કે આ જે છે આપણું આ વેક્ટર એડિશન એ W1માં પણ છે, અહીંયા પણ વેક્ટર એડિશન કેમાં? W2માં પણ છે, બરાબર. આ W1માં પણ છે, W2માં પણ છે. તો તે બંનેના ઇન્ટરસેક્શનમાં પણ હોવાનું જ છે, ઓબ્વિયસ છે. ઓકે, તો આ W1માં છે અને W2માં છે, બેયમાં છે. તો આલ્ફા W1 પ્લસ બીટા W2 કેમાં જશે? W1 ઇન્ટરસેક્શન W2. એટલે કે એ બંનેના ઇન્ટરસેક્શનમાં જશે, બરાબર. તો આપણે શું પ્રૂવ કરવાનું હતું? આપણે આલ્ફા બીટા આર્બિટરી રિયલ નંબર લીધા હતા, કોઈ પણ આર્બિટરી બે વેક્ટર લીધા હતા, W1 ઇન્ટરસેક્શન W2. હવે આપણે પ્રૂવ કરવાનું હતું કે આ બંનેનું સ્કેલર મલ્ટિપ્લિકેશન અને વેક્ટર એડિશન કેમાં જશે? W1 ઇન્ટરસેક્શન W2. આ આપણે પ્રૂવ કરવાનું હતું. એ અહીંયા મળી ગયું આપણને. ઓકે, હવે એ અહીંયા મળી ગયું તો એના ઉપરથી શું મળે? ધેટ મીન્સ કે આપણે જે લાસ્ટ થિયરમ આપણે પ્રૂવ કરેલો કે
this scalar multiplication and vector addition belongs to W1 intersection W2, then W1 intersection W2 is a subspace of vector space V. હવે અહીંયા કન્વર્સ પાર્ટ આપણને મળી ગયો કે જો આવું થતું હોય કોઈ પણ આલ્ફા બીટા બિલોંગ્સ ટુ આર અને કોઈ પણ બે વેક્ટર માટે આ વેક્ટર એડિશન W1 ઇન્ટરસેક્શન W2 માં જતું હોય, બરાબર, તો શું કહી શકીએ આપણે? તો કે W1 ઇન્ટરસેક્શન W2 શું થશે? સબસ્પેસ ઓફ વેક્ટર સ્પેસ V. તો આ રીતે આપણી આખી પ્રૂફ જનરેટ થઈ હતી કે intersection of any two subspace or more than two subspace is also a subspace of vector space V. હવે છેલ્લા થિયરમમાં આપણે શું પ્રૂવ કર્યું? તો કે ઇન્ટરસેક્શન છે કોઈ પણ બે સબસ્પેસનું એ અગેન સબસ્પેસ થશે, એટલે કે એ બે ઇન્ટરસેક્શન મળ્યું એ પણ પાછો સબસ્પેસ થશે. Now this theorem states that union of two subspace of vector space V is not necessarily a subspace of vector space V. Okay, or we can say the arbitrary union of subspaces is not again a subspace. હવે કોઈ પણ બે સબસ્પેસ આપેલા છે વેક્ટર સ્પેસ V ના, તો પેલું સ્ટેટમેન્ટ હતું કે તેનું ઇન્ટરસેક્શન શું થશે? પાછો સબસ્પેસ થશે. હવે તેનું યુનિયન છે એ સબસ્પેસ થાય એવું જરૂરી નથી, થાય અથવા ન પણ થાય, આપણે ફિક્સ કહી ન શકીએ કે થાય જ છે. ઓકે, તો યુનિયન ઓફ ટુ સબસ્પેસ ઇઝ નોટ અગેન અ સબસ્પેસ. જરૂરી નથી થાય જ, થાય તો પોસિબિલિટી છે કે થાય પણ ખરું, પણ એવું ફરજિયાત નહીં કે થાય જ. ઓકે, તો હવે આપણે આ સ્ટેટમેન્ટ આપેલું છે એને ખોટું પાડવું છે. તો આપણે પહેલાં શું કોઈ પણ બે સબસ્પેસ કન્સિડર કરી લેશું. આપણે શું પ્રૂવ કરવાનું છે? તો કે તે બે સબસ્પેસનું યુનિયન છે એ પાછું સબસ્પેસ થતું નથી, બરાબર. આવું જ્યારે આપણે નેગેશનમાં પ્રૂવ કરવાનું હોય કે આપેલું સ્ટેટમેન્ટ ખોટું છે, ત્યારે આપણે શું કરશું? કાઉન્ટર એક્ઝામ્પલ આપી અને આપેલું સ્ટેટમેન્ટ છે એ ખોટું છે એવું પ્રૂવ કરી દેવાનું, બરાબર. તો તેના માટે આપણે કાઉન્ટર એક્ઝામ્પલ અહીંયા કન્સિડર કર્યું. હવે R3 be a વેક્ટર સ્પેસ વિથ યુઝ્યુઅલ વેક્ટર એડિશન એન્ડ સ્કેલર મલ્ટિપ્લિકેશન. R3 શું છે? આપણું વેક્ટર સ્પેસ છે. આગળ આપણે ભણશું કે R3 એટલે ખરેખર આપણે જે 3 ડાયમેન્શનલ કહીએ સ્પેસ, એ R3 એટલે આ 3 ડાયમેન્શનલ સ્પેસ છે. ઓકે, તો ફર્સ્ટ ઓફ ઓલ હિયર વી હેવ કન્સિડર વેક્ટર સ્પેસ. ઓકે, આપણે કાઉન્ટર એક્ઝામ્પલ જનરેટ કરવું પડશે. ઓકે, તમે પોતાની રીતે અલગ અલગ એક્ઝામ્પલ જનરેટ કરી શકો છો, પણ આપણે પર્ટિક્યુલર આ ઇઝી એક્ઝામ્પલ કન્સિડર કરેલું છે. તો હિયર R3 be a vector space with usual vector addition and scalar multiplication. ઓકે, હવે એક આપણે વેક્ટર સ્પેસ તો કન્સિડર કરી લીધો એટલે આપણું V નું કામ પતી ગયું. હવે આપણે બે સબસ્પેસ કન્સિડર કરવાના છે. ઓકે, તો બે સબસ્પેસ કઈ રીતે કન્સિડર કર્યા? લેટ W1 છે, ઇટ ઇઝ અ સબસ્પેસ ઓફ વેક્ટર સ્પેસ R3. વોટ ઇઝ ધ W1? તો કે સેટ ઓફ ઓલ 3 ટપલ, અહીંયા 3 ટપલ. ઓકે, અથવા set of all 3 tuple A00 where A belongs to R, and set of again W2 is set of all 3 tuple 0B0 where B belongs to R. હવે W1 and W2 are subspace of R3. આવું કઈ રીતે થયું? તો કે જે આપણે લાસ્ટ થિયરમ આપણે હમણાં ભણેલા, મેં તમને કીધેલું કે દરેક એક્ઝામ્પલમાં એ થિયરમનો યુઝ કરી આપણે પ્રૂવ કરીશું કે આપેલો સબસેટ છે એ સબસ્પેસ છે. તો આ બંને એક્ઝામ્પલ તમારા અસાઇનમેન્ટ માટે તમારે ચેક કરવાનું કે W1 અને W2 સબસ્પેસ ઓફ R3. તો અત્યારે તમે સ્વીકારી લ્યો કે W1 અને W2 R3 ના સબસ્પેસ છે. આપણે આગળ એક્ઝામ્પલ ગણશું ત્યારે તમને ખ્યાલ આવી જશે કે કઈ રીતે એને સબસ્પેસ પ્રૂવ કરવા, અને એ પછી તમારે આ W1 અને W2 ને અસાઇનમેન્ટમાં લખીને આપવાનું રહેશે. તો W1 અને W2 આપણે સબસ્પેસ કન્સિડર કરી લીધા. R3 વેક્ટર સ્પેસ, ધીસ W1 અને W2 આર સબસ્પેસ. હવે આગળ કઈ રીતે વધશે? હવે આપણો એમ શું છે? તો કે આ બંનેનું યુનિયન છે એ સબસ્પેસ થતું નથી એવું બતાડવાનું છે. હવે W1 અને સેટ W2 નું આપણે યુનિયન કરશું તો આ પ્રકારના એલિમેન્ટ આવશે એમાં. તો કે n ટપલ, ધીસ ઇઝ ધ 3 ટપલ A00 and this is again 3 ટપલ 0B0 where AB belongs to R. આ પ્રકારના એલિમેન્ટ આવશે. કેમાં? તો કે આ બંનેના યુનિયનમાં. હવે શું કરેલું? તો કે વેક્ટર U બાર કેમાંથી આપણે કન્સિડર કર્યો? હવે સબસ્પેસ W1 માંથી, એમાંથી એક વેક્ટર U બાર A00 કન્સિડર કર્યો. હવે W1 માં છે, બરાબર, આ વેક્ટર,
બરાબર. તો એનો આ વેક્ટર યુ બાર છે એ W1 યુનિયન W2 માં પણ આવશે. W1 માં તો ઓલરેડી આપેલો છે, બરાબર. તો આ બંનેના યુનિયનમાં પણ આવશે, બરાબર. સિમિલરલી આપણે વેક્ટર V બાર કન્સિડર કર્યો 0 B 0 એ W2 માં છે, બરાબર. હવે W2 માં છે તો V બાર છે એ કેમાં W1 ઇન્ટરસેક્શન W2 માં પણ આવશે, બરાબર. અહીંયા W1 માં હતો એટલે બંનેના યુનિયનમાં આવ્યો. અહીંયા વેક્ટર V બાર W2 માં છે એટલે અગેન ઇટ ઇઝ ઓલ્સો બિલોંગ્સ ટુ W1 યુનિયન W2, બરાબર. ઓકે. નાવ અવર એમ ઇઝ ટુ પ્રૂવ આલ્ફા યુ બાર પ્લસ બીટા વી બાર બિલોંગ્સ ટુ W1 યુનિયન W2. જો આવું પોસિબલ થાય તો કે આ સ્કેલર વેક્ટર એડિશન છે આ બે વેક્ટરનું એ આપણને W1 યુનિયન W2 માં મળી જાય તો આપણે શું કહી શકીએ તો કે W1 યુનિયન W2 ઇઝ ઓલ્સો સબસ્પેસ. પરંતુ જો આવું થાય નહીં તો આપણે એમ કહેશું કે W1 યુનિયન W2 ઇઝ નોટ અ સબસ્પેસ, બરાબર. તો કોઈ પણ બે સ્કેલર આલ્ફા બીટા આપણે રિયલ નંબર R માંથી કન્સિડર કર્યા, બે વેક્ટર આપણે યુ બાર અને વી બાર, બરાબર. આ બે વેક્ટર આપણે W1 યુનિયન W2 માંથી કન્સિડર કર્યા. હવે શું લીધું તો કે આલ્ફા યુ બાર પ્લસ બીટા વી બાર. હવે આલ્ફા યુ બાર શું છે એ 0 0 અને બીટા વી બાર શું છે 0 B 0, બરાબર. ના હવે આપણે વેક્ટર એડિશન કરશું, યુઝ્યુઅલ વેક્ટર એડિશન. તો શું મળશે? અહીંયા પહેલાં સ્કેલર મલ્ટિપ્લિકેશન થશે એટલે આપણને મળશે આલ્ફા એ 0 0 બીટા અહીંયા પછી આવશે 0 બીટા બી 0, બરાબર. એ બે વેક્ટરનું પાછું એડિશન થઈને શું મળશે આપણને? આલ્ફા એ બીટા બી 0, બરાબર. હવે આ વેક્ટર આપણને મળ્યો, આલ્ફા બીટા પણ આર્બિટરી છે અને યુ બાર અને વી બાર પણ આર્બિટરી છે. હવે આ વેક્ટર છે એ W1 માં છે તો કે નથી, કારણ કે W1 ના એલિમેન્ટ કેવા ટાઈપના છે તો કે સેકન્ડ કોઓર્ડિનેટ અને થર્ડ કોઓર્ડિનેટ 0 હોવા જોઈએ. હવે બી અથવા બીટાની વેલ્યુ આપણે 0 લઈએ તો 0 મળે, પણ અહીં બીટા અને બી કેવા છે? આર્બિટરી છે. તો આલ્ફા એ બીટા બી 0 એટલે કે સેકન્ડ અને થર્ડ કોઓર્ડિનેટ 0 છે પણ સેકન્ડ કોઓર્ડિનેટ 0 થાય અથવા નો પણ થાય. તો આ વેક્ટર W1 માં નથી. ઓકે. અગેન વેક્ટર સબસ્પેસ W2 ના એલિમેન્ટ કેવા છે તો કે 0 B 0. ધેટ મીન્સ ફર્સ્ટ એન્ડ લાસ્ટ કોઓર્ડિનેટ મસ્ટ બી 0. હવે અહીંયા લાસ્ટ કોઓર્ડિનેટ 0 છે બટ ફર્સ્ટ કોઓર્ડિનેટ 0 થાય અથવા નો પણ થાય. સો આલ્ફા એ બીટા બી 0 એ W2 માં પણ નથી. તો કે આ વેક્ટર આપણને W1 માં પણ નથી અને W2 માં પણ નથી. તો કે જે આપણને વેક્ટર એડિશન મળેલું છે આલ્ફા યુ બાર પ્લસ બીટા વી બાર એ W1 યુનિયન W2 માં આવશે નહીં. શું કામ? તો કે W1 માં પણ નથી આવતો આ વેક્ટર અને W2 માં પણ નથી આવતો એટલે એ બંનેના યુનિયનમાં પણ આવશે નહીં. જો યુનિયનમાં મળી ગયું હોત તો આપણે કહી શકીએ કે W1 યુનિયન W2 શું છે? સબસ્પેસ છે. પણ અહીં યુનિયનમાં આવતો નથી. યુનિયનમાં આવતો નથી એનો મીનિંગ શું થયો તો કે આપણને એક એક્ઝામ્પલ એવું મળી ગયું કે જે યુનિયનમાં નથી. સો W1 યુનિયન W2 ઇઝ નોટ અ સબસ્પેસ ઓફ R3. કારણ કે આપણું લાસ્ટ જે થિયરમ આપણે યુઝ કરેલો એ સેટિસ્ફાય નથી થતો. એનો મિનિંગ શું થયો તો કે યુનિયન ઓફ ટુ સબસ્પેસીસ ઇઝ નોટ અગેન અ સબસ્પેસ ઓફ એની વેક્ટર સ્પેસ. તો આપણે આ થિયરમ શું કહે છે? આપણે કાઉન્ટર એક્ઝામ્પલ આપ્યું એના ઉપરથી આપણે શું પ્રૂવ કર્યું તો કે કોઈ પણ બે સબસ્પેસ હોય એનું આપણે યુનિયન કરીએ તો એ પાછો સબસ્પેસ થાય એવું જરૂરી નથી, થાય અથવા ન પણ થાય. એના માટે કાઉન્ટર એક્ઝામ્પલ આપી આપણે થિયરમ પ્રૂવ કર્યો અથવા એક્ઝામ્પલ પ્રૂવ કર્યો. સો અબવ એક્ઝામ્પલ શોઝ ધેટ આર્બિટરી યુનિયન, બરાબર. આ કોઈ પણ બે માટે નથી થતું તો હવે આર્બિટરી કોઈ આપણે સબસ્પેસ આપણે કન્સિડર કરીએ તો એનું યુનિયન પણ સબસ્પેસ થાય એવું જરૂરી નથી. ઓકે. ધીસ ઇઝ નોટ નેસેસરી ટુ બી અ સબસ્પેસ ઓફ union of subspaces of vector space V. Okay. So this is enough for this lecture. In next lecture we discuss some more example of subspaces of vector space V. Okay. Thank you.